जय राधे जय कृष्ण जय वृंदावन गोविंद गोपीनाथ मदन मोहन गोविंद गोपीनाथ मदन मोहन जमुना जय जय महावन केशे घाट बंसी वट द्वादश कान यहाँ सब लीला कैल नंदन हरे राम हरे राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे कृष्णा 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 हरे राम राम हरे हरे जय गौर हरि बोल हरि बोल हरि बोल गौर हरि बोल जय गौर हरि बोल हरि परमहंस परिवजकचार्य स्तोत्र श्री श्रीमदभय चरणारविंद भक्ति वेदान स्वामी शिल प्रभुपाद की जय आनंद कोटि वैष्णव की जय महाचार्य हरिदास ठाकुर की जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद की जय श्याम कुंड राधा कुंड गिरी गोवर्धन की जय ब्रजभूमि वृंदावन मथुरा धाम की जय तुलसी देवी भक्ति देवी की जय गंगा यमुना मैया की जय ग्रंथ भागवत भक्त भागवत वृंद की जय चतुष संप्रदाय चारो आचार्य वृंद की जय निताय गौर हरि प्रेम हरि हरि ओम नमो भगवते वासुदेवाय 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयेम उदीरये ततो जयेम उदीरये नष्टप्रायेषु भद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तम श्लोके भक्तिर्भवति नष्ट किं भक्तिर्भवति नष्ट किं ओम अज्ञानतिमिरन्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन श्रीचैतन्यमनोऽभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलम् श्रीगुरो न वैष्णवांश्च श्रीरूपं साग्रजातम्
रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीशाखान्वितं च हे कृष्ण करुणासिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दवनेश्वरी वृषभानुसुते देवीं प्रणमामि हरि प्रियपावनेभ्यो वैष्णवेभ्यो हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे राम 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 हरे हरे गिरिराज गोवर्धन महाराज की जय गिरिराज धरण की जय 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 श्री राधे श्याम। तो श्री गिरिराज की शरण में आप बैठा से तो इमना का एक गुणगान गाइए। एक बंगाळीमां नरोत्तम दास ठाकोरे प्रार्थना पद लख्युं छे, एमां बहु सरस बोलवा जेवुं घणुं छे, पण मने दिव्य वृंदावन जे सुखमय छे एना दर्शन क्यारे थशे। ए वृंदावनमां राधा कृष्णनी छेल्ले कहे छे, તમે પણ એને સાંભળો અને બોલો, કરબે ગોવર્ધન દેખી બો, દેખ્યો મતલબ જો, કરબે એટલે ક્યારે, થોડું બંગાળી ભાષા છે, કરબે ગોવર્ધન ગુજરાતી ને મેચ સમજાય, ગુજરાતીમાં એમ જ કહેવામાં આવે, નયન ભરીને હબે એટલે ક્યારે, હબે એટલે થશે, મારો કુંડમાં વાસ ક્યારે થશે, રાધા કુંડ આવશે અહીંથી 1.5 કિલો અન્યથી 2 કિલોમીટર રાધા કુંડ, તો તમે લોકો 13 કિલોમીટર હાલી ચુક્યા છો, હવે 6 કિલોમીટર હાલવાનું છે, તો પછી ગોવર્ધન ના દર્શન નહીં થાય, અહીંથી તમે ગામ પાર કરશો ને પછી ગિરિરાજ ના દર્શન, એટલે આપણે અહીં બેઠા। તો નરોત્તમ દાસ ઠાકોર કહે છે કે ક્યારે મને ગોવર્ધનના દર્શન, આંખોથી મન ભરીને હું જોઉં અને રાધાકુંડમાં મારો વાસ થાય। ભ્રમિતે ભ્રમિતે કબે ભ્રમિતે ભ્રમિતે કહે દિન નરોત્તમ દાસ, બે લાઈન છે પણ એને 6 ટુકડા મેં કરીને છે, અને તો એક લાઈનમાં 3 પદ હોય, તો હવે તમને થોડું બેઠું એટલે હું 2 પદ ગાય એટલે સમજાશે તમને। કબે કબે એ દેહ પતન હવે, એમણે પ્રાર્થના એટલી પ્રેમથી પ્રાર્થના કરી તો બંધાય કે આપણે એમના લીધે આપણી ઉપર, એટલે આપણે ભાવ સંતો ને એવા જોઈએ કે તમે શબરીબાઈ ના બોર ખાધા હતા, વિદુર ની ભાજી ખા, એમ મારી થાળી સ્વીકારો, એમ એવી રીતે ભજન એમ જ બને કે જે ભગવાનને યાદ દેવ રાખ, તમે આ ભક્ત ઉપર કૃપા કરી, આ ભક્ત એવી રીતે કે હું આંખોથી ગોવર્ધનને જો શરીર રજમાં રજ થઈ જાય અને આત્મા ભગવાનના અંતે સેવામાં જાય, આવો એમનો ભાવ હતો। હવે થોડું સંસ્કૃત, ઓકે
પછી વ્રજ ભાષા બધી છેલ્લે ગુજરાત ગિરિરાજ મહારાજ ને યાદ કર્યા છે. હું તો વારી રે ગિરિધ કર્યા છે. નરસિંહ મહેતા ઘણી જગ્યાએ જે ભજન છે, ગોવર્ધન તોડ્યો ગલન માં ગોપીઓ ને રાસ રમાડવા છ બિલાલાલ ગોકુળ તારવા ગોપીઓ ને રાસ રમાડવા બિલાલાલ. અમને આ બાજુ જો તેવું ફીલ થશે ગોવર્ધન વૃંદાવન જેવું થોડું. આ જે ઝાડીઓ તમે ફોટામાં પેન્ટર લોકો બનાવે ને ઝાડવા અને ગિરિરાજ, તો એવું થોડુંક આ બાજુ અણકો આપણી બાજુ જેવું છે. અણકો થોડું પ્રકટ સાક્ષાત છે. તો નરસિંહ મહેતાએ ગિરિરાજને યાદ કર્યા છે. પણ હું તમને સંસ્કૃત એક પ્રાર્થના છે, નમામિ ગોવર્ધન પાદ પલ્લવ. પલ્લવ પંકજ કહે છે, પાદ પંકજ. પંકજ એટલે કમળ, પલ્લવ એટલે કમળના પાંદડા. નમામિ ગોવર્ધન પાદ પંકજમ. નમામિ ગોવર્ધન પાદ પલ્લવમ. સ્મરામિ ગોવર્ધન રૂપ ઉજ્જવલમ. સ્મરામિ ગોવર્ધન રૂપ ઉજ્જવલમ. તમે ધ્યાનથી નમામિ ગોવર્ધન પાદ પંકજમ. નમામિ ગોવર્ધન પાદ પંકજમ. હું ગોવર્ધનના ચરણ કમળમાં નમન કરું. અને બીજી લાઈન સ્મરામિ ગોવર્ધન, જે એવી કીર્તન થાય ને ગિરિરાજ ધરણ મેં તે, એટલે ગોવર્ધનના નામનું કીર્તન. ગોવર છેલ્લી લાઈન ગોવર્ધનાત ગોવર્ધન થી કિંચિત, એટલે કોઈ પણ કઈ પણ વધારે અહમ, હું ગોવર્ધન થી શ્રેષ્ઠ બીજા કોઈને જાણતો નથી, માનતો નથી. ગોવર્ધનાત કિંચિદહં ન જાને. અહમ ન જાને, અહમ આઈ ન જાને, આઈ ડોન્ટ નો, હું નથી જાણતો. શું નથી જાણતા? ગોવર્ધનાત, ગોવર્ધન સે બિયોન્ડ ઓફ ગોવર્ધન, ગોવર્ધન સે પરે, ગોવર્ધન થી આગળ કિંચિત કાંઈ પણ બેસ્ટ હું, મારી માટે શું છે તલાટી ગિરિરાજ ગોવર્ધન કી રહી એમ સંતોએ ગાયું છે. આની ઉપર નથી મૂકવાનો, આ ગોવર્ધન પર્વત છે. એ જે શિલા છે ને, એ ગિરિરાજજી હે, ઉસકે ઉપર સામાન નહીં રખના ચાહિએ, એટલે નીચે મૂકો ઠેલો કાંઈ. ઓકે તો બોલો હવે શ્લોક, હાલ કસરત કરો પછી હજી બે પાંચ આવી જાય, હું થોડું કહી દઉં તમારો થાક ઉતરા. ક્યાંથી શ્લોક ચાલુ છે? નમા પાદ પંકજ સ્મરાજલ વદા ગોવર્ધન નામ મંગલ ગોવર્ધના જાને. સમજા? સાંભળો બોલો. આવી રીતે પ્રાર્થના તમે ગોવર્ધન ને કરી શકો. ગોપીઓએ વેણુ ગીતમાં પ્રાર્થના કરી છે, અયમ લાઈ માતા ભોગ લગા રહી. બોલો ગિરિરાજ મહારાજ કી. તો તમને કયું ગમ્યું, ગુજરાતી, સંસ્કૃત, બંગાળી? આપણે બધું નરસિંહ મહેતાનું બધી ભાષામાં ગોવર્ધનને બધાએ પ્રાર્થના કરી છે. બંગાળી કેટલા ને ગેમ? તો હું ગેમ હું બોલ્યા હતા.
कबे गोवर्धन देखी वो नयन भरी कबे हवे राधा कुंडेवा भ्रमिते भ्रमिते कबे ये देह पतन हबे कहे दीना नरोतम संस्कृत बोलो बता संस्कृत पूरा करो नमामि गोवर्धन पंकज स्मरामि वदामि गोवर्धन नाम मंगलम गोवर्धनात् किंचित् अहम् न जाने बोलो गोवर्धन महाराज की जय काय नहीं करे पैडो शू सांभू से बोलो સૌથી પહેલું પોઈન્ટ આમ અમુક સાર રૂપે હું મારી પ્રયાસ કરું કે તમને સંક્ષેપમાં અને સાર વસ્તુ યાદ રહે અને સમજાવી. ગોવર્ધન ભગવાનના ભક્ત પણ છે અને ભગવાન છે. પહેલું તો એ ઘણા ભક્ત હોય ઘણા ભગવાન હોય, પણ ગિરિરાજ ભગવાનના ભક્ત છે અને ભગવાન પોતે જ ગિરિરાજમાં પ્રવેશ કરીને એમ બોલ્યા છે કે શૈલોસ્મી. બોલો શૈલોસ્મી મતલબ ઓલી ગોવર્ધનની બેસતા વર્ષ આજે નવું વર્ષ છે ને, તો વૃંદાવનમાં નંદ બાબાના પિતાશ્રી પરજન્ય એમની પ્રાચીન બાપાની પરંપરાથી પેઢીઓથી પૂજા થતી ઇન્દ્રદેવની, કારણ કે ઇન્દ્રદેવ વર્ષાકર. પણ ભગવાન કૃષ્ણએ કીધું કે ઇન્દ્રની પૂજા નહીં ગોવર્ધનની પૂજા કરો. ત્યારે ભગવાન કેટલા વર્ષના હતા? 7 વર્ષના હતા. અને એમની વાતમાં આવીને વ્રજવાસીઓએ જે બધો જ ભોગ ઇન્દ્ર માટે બનાવ્યો તો એ કોને ભોગ લગાડ્યો? એટલે અન્નકૂટ ઉત્સવ છે ને આપણે હવેલીમાં વૈષ્ણવ સંપ્રદાયમાં અન્નકૂટ, એ ગોવર્ધનના લીધે હતા. બેસતા નવા વર્ષે અન્નકૂટ ચાલુ થયું, કૃષ્ણે કરાવ્યું પરંપરા. કારણ કે એ ખીરના અને શું કહેવાય ભાત મીઠાઈના કૂટ હતા. કૂટ શું? કૂટ કોને કહેવાય? પર્વતની ટોચની શિખરને. તો પર એટલે આપણે અન્નના બધા ઢગલા એમ મોટા મોટા, એટલે અન્નકૂટ શબ્દ બહેનો. ઓકે, તો પૂજા થાય તો ભગવાન જ્યારે ભોગ લાગતો એક રૂપે ગોવર્ધનની અંદર વયા ગયા અને બે હાથ કાઢીને મોઢું ફાડ્યું અને બોલ્યા શૈલોસ્મી, કે હું જ શૈલ. એટલે પર્વત, સંસ્કૃતમાં પર્વતને શૈલ કે, તો અહમ શૈલો હું જ ગોવર્ધન છું. બલી ભૂરી આદત વપુ, સુખદેવજી કહે છે કે બધું મેંડા ખાવા. અહીંયા વ્રજવાસીઓ કહે છે કે સહસ્ત્ર બાહુ પસાર કે માંગ માંગ કે ખાય. તો ઓર લાવ ઓર લાવ, એટલે ગોવિંદ કુંડ હતું ને જ્યાં આ બાજુ, એ ગામનું નામ છે આન્યો. આની ઓર ઓર આન ઓર લાવો, આની મતલબ ઓર આણનીએ ઓર લાવીએ ઓર લાવ્યો હું દિલ માંગે મોર ઓર ઓર ઓર. તો ભગવાન કે હજી ખૂટી ગયું, લાવો લાવો, એટલે એ ગામનું નામ આની ઓર ઓર લાવીએ. અને એની ઉપર વચ્ચે ઓલું શ્રીનાથજીનું મંદિર, આ બાજુ જતીપુરા મંદિર હતું, શ્રીનાથજી ભગવાન એ ગોવિંદ કુંડ પાસે જ પ્રગટ થયા હતા જતીપુરામાં. જતી એટલે સંસ્કૃતમાં યતી કે ને, યતી. એક સંન્યાસી માધવેન્દ્રપુરી અહીંયા રહેતા હતા, આવ્યા હતા, એટલે એમની ઉપરથી ગામનું નામ પડ્યું યતી, જતી, જતીપુરા. મતલબ સંન્યાસીનું, એટલે સંન્યાસી તો એક જ હતા, બીજા તો બધા કર્યા હતા, પણ શ્રીનાથજી ભગવાન એમને ત્યાંથી પ્રગટ થયા અને એમણે ત્યાં મંદિર બનાવ્યું. નાદ્વારા ગયા પહેલાં અહીંયા રહ્યા શ્રીનાથજી ભગવાન 50 વર્ષ. અહીંથી મલયગીરી પણ ચંદન લેવા માધવેન્દ્રપુરી ગયા હતા. તો ઓકે, ગિરિરાજ ભક્ત પણ છે અને ભગવાન પણ. કાલ મેં ગોકુળમાં એક વાત કરી હતી, જ્યાં સુધી ગોવર્ધન નીચે નહીં આવે રાધારાણી કે હું નહીં આવું, તો ભગવાન આદેશ કરે છે ગિરિરાજને. અચ્છા, ગિરિરાજ ગોલોક વૃંદાવનમાં કેમ પ્રગટ થયા? ભગવાન કૃષ્ણ એકવાર રાસ મંડળમાં બેઠા હતા, અહીંયા નહીં,
ઉપર દિવ્ય ગોલોકમાં અહીંયા પ્રકટ થયા પહેલા તો ભગવાનને થયું કે રાસ રમવો છે. તો રાસેશ્વરી શ્રી વૃષભાનુનંદની રાધા અને બધી ગોપીઓનું આહ્વાન કરે છે. તો રાસનું ને રાધાનું કૃષ્ણ પવિત્ર મનથી સ્મરણ કરે. ભગવાનનું સંકલ્પ કરવું અને કરવું બે એક છે. ભગવાન કા સોચના હો જાતા હૈ તસ્ય કાર્ય કરણમ ચ વિદ્યતે સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા છે સ્વતા સ્વરૂપની છે. મતલબ ભગવાન જે ધારે થઈ જાય કરવું ને પડે. સંકલ્પ કરતાની સાથે કે મારે રાસ રમવો છે, રાધા ગોપીઓ કરોડો ગોપીઓને રાધા આવે એ પહેલા ભગવાને થયું કે રાસ મંડળ માટે રાસ રમવા માટે સ્ટેજ બેઝ કોને બનાવું. ચિંતનમાં હતા એવામાં ભગવાનના હૃદયમાંથી એક દિવ્ય તેજ કરોડો ચંદ્ર સૂર્યને ઝાંખા એવું દિવ્ય પુંજ તેજ પ્રગટ થયું અને કૃષ્ણના હૃદયમાંથી તેજ નીકળ્યું અને જેવું એ ગોલોક વૃંદાવનમાં ઉપર નીચે આવ્યું તો એ વધતું ગયું એના 100 શિખર થઈ ગયા. આ ગોવર્ધન પર્વત ભગવાનના હૃદયમાંથી પ્રગટ થયો અને એ ગોલોકમાં ગોવર્ધનનું નામ છે સપ્તશ્રીંગ. શું નામ છે? સપ્તશ્રીંગ. 100 શ્રીંગ માને ટોચ. પર્વતને શિખરો કેટલા હતા? 100 શિખરો હતા ત્યાં ગોલોક વૃંદાવનમાં. અને એવામાં રાધારાણી આવ્યા અને રાસ ચાલુ થયો તો ગોવર્ધનની તળેટીમાં નિત્ય રાસ થાય છે. એટલે રાધારાણીએ કીધું કે ગિરિરાજને તમે નીચે આવશો તો જ હું નીચે આવીશ. હવે ભગવાને કીધું ગોવર્ધનને કે તમે હું પૃથ્વી પર જવાનો છું, તમે પૃથ્વી પર જાઓ, પર્વત છો તમે તો તમે પર્વતના ઘરે એટલે કે એક હિમાલયમાં બધા પર્વતો છે. મેનાક તો ત્યાંથી નીકળીને સમુદ્રમાં આવી ગયા, બાકી વિંધ્યાચલ, હિમગીરી, કલિંદ આવા ઘણા બધા પર્વતોના નામ શાસ્ત્રોમાં આવે છે. તો એમાં એક પર્વત છે દ્રોણગીરી. દ્રોણગીરી પર્વતનું નામ તમે રામાયણમાં સાંભળ્યું હોય કે ઓલા હનુમાનજી જડીબુટી લેવા દ્રોણગીરી પર્વત ઉપર ગયા હતા. દ્રોણગીરી પર્વતની એક શિખરની તો દ્રોણગીરી એક મોટા વિશાળ પર્વત છે ભારતમાં હિમાલયમાં. ઓકે, જેમ હિમાલય છે એમ. તો એ દ્રોણગીરી પર્વતના પુત્ર ગોવર્ધન ત્યાં પ્રગટ થયા. તો ગોલોક વૃંદાવનથી ક્યાં ગયા? સીધા હિમાલય, ભારતની હિમાલય ભૂમિમાં. ગિરિરાજ તારે અહીંયા નહોતા, હિમાલયમાં પ્રગટ થયા છે. તો એ શું છે? ભગવાનના એક મહાન ભક્ત છે જે ભગવાનની રાધારાણીની સેવામાં પર્વત રૂપે અહીંયા પૃથ્વી પર આવ્યા, ન્યાય પર્વત રૂપે સેવા કરે છે. અને રાધારાણીને ગોવર્ધનના પર્વતની તળેટીમાં રાસ રમવાનું બહુ ગમે અને કૃષ્ણની ગાયું ચરે, બધું ગોવર્ધન બધી જ વસ્તુ પૂરી પાડે, ફળ ફૂલ ગીરી કંદરા ઝરણા છાંયો બધું જ, ગાયો માટે સખાઓ માટે ગોવર્ધન ડીમાર્ટમાં બધું મળે ને, ગ્રોસરી બધું એમ. ગોવર્ધન ડીમાર્ટ, હા ઝી માર્ટ. ઓકે, ગોવર્ધન ડી ને ઝી ફોર ગોવર્ધન. તો ગોવર્ધન ઝી માર્ટ છે, બધું જ સપ્લાય કરે છે, ગાયો ને ગોવાળો ને બધા ને બધું આપે છે. અને આ ગોપીઓએ ગાયું છે હંતાય ત્રિબલ હરિદાસ વર્ય શ્લોકમાં, પાણી સૂર્ય વસકંદર કંદ બધું આપે છે, એટલે બહુ ગમે છે બધાને. તો ગોવર્ધન શું છે? ભક્ત પણ છે આ રીતે. અને જ્યારે ઓલી પૂજા થતી હતી ને ભગવાન પર્વતના રૂપમાં બનીને કે હું જ ગોવર્ધન છું, એટલે ગોવર્ધન ભગવાન પણ. તો આ કરવાથી ભક્ત અને ભગવાન બેયની થઈ જાય છે, એકને બેયનો લાભ આપણને મળે. એટલે ગોવર્ધન પર્વત ઉપર પગ રાખવો જોઈએ. કેમ? કારણ કે એ ભગવાનનું સ્વરૂપ. તમે શું વ્રજવાસીઓ? વ્રજવાસી તો ભગવાન ઉપર જ ચડતો, ગાય એની વાત નથી. આપણે ન રાખવો જોઈએ. ઓકે, ગોવર્ધનની સેવા બહુ પવિત્ર પાવન કરવા વાળી છે. ઓકે, તમે લોકોએ હરિદેવના દર્શન કર્યા? કેટલા લોકો અમારે 4-5 લોકો કર્યા દર્શન? ઓકે, એ માનસી ગંગા તમે પહેલું તમે ગોવર્ધન પરિક્રમા ચાલુ કર્યું એટલે કુસુમ સરોવર આવ્યું. ત્યાં ભગવાન કુસુમનું વન હતું. ત્યાં ભગવાન રાધારાણી પુષ્પ ચયન કરતા, ભગવાન ફૂલોથી શિંગાર કરતા, વેણી શિંગાર એ બધું પુષ્પ ચયન થતું. પછી ત્યાંથી આગળ આવ્યા એટલે માનસી ગંગા. વ્રજવાસીઓને બધાને મન થયું કે અમારે ગંગા હરિદ્વાર જવું છે. તો ભગવાને કીધું કે ગંગા તો મારી ઓળખાણ, મતલબ આપણી જ છે. એટલે મનથી ભગવાને એ ગંગાને પ્રગટ કરી, નૌકા વિહાર ના થાય. તો એ માનસી ગંગાના કિનારે હરિદેવનું મંદિર. આપણે બધા ચૈતન્ય મહાપ્રભુને માનીએ છીએ અને ચૈતન્ય મહાપ્રભુ અહીંયા આવ્યા તો માનસી ગંગાએ કૈલા પ્રભુ સ્નાન, માનસી ગંગા હરિદેવ દેખી કરી ગોવર્ધન કરેલા, હરિદેવ દર્શન કરી કરેલા પ્રયાણ,
માનસી ગંગામાં સ્નાન કરી હરિદેવના દર્શન કરી ચેતન મહાપ્રભુએ પરિક્રમા ચાલુ કરી હતી. એક શિલા આલંગ્યા, એક ગોવર્ધનના શિલાને ચેતન મહાપ્રભુ આલિંગન કરીને પ્રેમા રાધા ભાવમાં કૃષ્ણનું સ્વરૂપ છે ગોવર્ધન. આવી ચેતન મહાપ્રભુની લીલામાં પણ આ વાત આવે છે. હવે બીજી એક વાત કહું. ઓકે, ગોવર્ધન ભક્ત છે, ભગવાન છે. ગોવર્ધનની લીલા તો તમે ભાગવતમાં બહુ ભક્તોથી સાંભળી છે. ઇન્દ્રનું માન ઘટાડો, ભગવાન કરાવિંદ ભૂધરમ સ્મિતાવલોક સુંદરમ મહેન્દ્ર માન ધારણમ નમામિ કૃષ્ણ વારણમ આ નંદષ્ટકમાં છે. તો અનેક સંતોએ આની વાતો કરી છે. તો શ્રી ગિરિરાજ હરિદેવની જે વાત કરી, વૃંદાવનની અંદર ચાર દેવ છે. કેટલા દેવ? ચાર. વન ટુ કા ફોર. એમાં ગોવર્ધનમાં હરિદેવ. બોલો, હમણાં તમે ગોવર્ધનમાં હરિદેવ છે અને તમે આવ્યા વૃંદાવન. વૃંદાવનમાં ગોવિંદ દેવ. આજ સાંજે તમારે ટાઈમ હોય ને તો 5 વાગે અહીંથી જઈ 12 વાગે જમીને 1-2 વાગે જમીને આરામ કરી લો 3 કલાક. પછી 5 વાગે રિક્ષા કરીને ગ્રુપમાં તમારે વોટ્સએપમાં નામ આવી જશે. એ ગોવિંદ દેવ, રાધારમણ દેવ, 7-8 મંદિર જે મુખ્ય મુખ્ય વ્રજના છે એ તમે દર્શન કરવા 2 કલાક જઈએ તો અને રહી જાય તો કાલ હવારે બી કરીએ તો. ઓકે, તો વૃંદાવનમાં ગોવિંદ દેવ, ભગવાન કૃષ્ણ એકલા ઉભા હતા. બહુ સુપર વિગ્રહ છે એકદમ, એવું કે નથી. ઈ છે ને કેશવદેવ છે, એનું નામ છે કેશવદેવ. ત્યાં લખ્યું છે કેશવદેવ. તો મથુરામાં કેશવદેવ, અને આપણે કાલે ગોકુળમાં ગયા ને, પણ ત્યાં ગયા નહોતા કારણ કે ત્યાં અંધારું થઈ જાય ને લેટ થાય. પણ બલદેવ, દાઉજીનું નામ છે બલદેવ. તો ભગવાન કૃષ્ણ અપ્રકટ થઈ ગયા પૃથ્વી પરથી. પછી કૃષ્ણના પુત્રનું નામ છે પ્રદ્યુમ્ન. રુકમણીથી જે પુત્ર થયાનું નામ પ્રદ્યુમ્ન. પ્રદ્યુમ્નના પુત્રનું નામ છે અનિરુદ્ધ. અનિરુદ્ધના પુત્રનું નામ છે વજ્રનાથ. તો કૃષ્ણના દીકરાના દીકરાનો દીકરો એટલે કે પુત્ર એના દીકરાને કહેવાય પૌત્ર અને એના દીકરાને કહેવાય પ્રપૌત્ર. તો વજ્રનાભ કોણ છે? કૃષ્ણના પ્રપૌત્ર. અને એ વજ્રનાભે વૃંદાવનની અંદર ચાર દેવની સ્થાપના કરી. કયા કયા ચાર દેવ અમને બોલ્યા? ગોવિંદ દેવ, હરિદેવ, કેશવદેવ. ક્યાં છે? મથુરામાં. મહાવન ગોકુળમાં બલદેવ. ગોવર્ધનમાં હરિદેવ. વૃંદાવનમાં કમ સે કમ ચાર દેવ ખબર તો પડે. ગોવર્ધનમાં માનસી ગંગા હતી, મનથી પ્રગટ કરી ત્યાં હરિદેવ હતા. એ પરિક્રમા ચેતનમાં હવે ચાલુ કરી. હવે અહીંથી આમ જશું એટલે માનસી ગંગા આમ જ રહી છે. માનસી ગંગા પાર કરીને ગોવર્ધન જો તમે ચાલુ કર્યું પૂરું એટલે માનસી ગંગા. એની આ બાજુ ચકલેશ્વર મહાદેવ છે. જયારે ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો તો તમે કોઈ પથ્થર અહીંથી ખોદો આમ નીચેથી તો ખાડો થઈ જાય કે ને? તો આટલે મોટા મોટા ગોવર્ધનની ભારી ભારી શિલા નીચેથી ઉખડી જાય તો એના બેલેન્સ મતલબ બેઝ હોય ન હોય ને કેટલા બધા હોય તો એમાં કેમ માણા ઉભા રહે? આ વ્રજવાસી બધા એટ એક વૈયા ન જાય હક આવે કયો? અચ્છા ચાલો, ખાડો નથી આપણે માની લીધું, વ્રજવાસી ગમે એમ કરીને ઉભા રહી ગયા છે, પણ ઉપરથી પાણી પડવાનું તો ચાલુ જ છે. તો એ બધું પાણી ગોવર્ધનથી આવે ક્યાં? હેઠે હેઠે જ આવે ને. તો ભરાઈ ન જાય, ડૂબી ન જાય? વિચારો, થોડું થિંક કરો કે આ કેમ? હાલો, ગોવર્ધન ઉપાડી લીધા પછી પણ મેળ પડે? કારણ કે ઉપાડી લીધો બધે ખાડો છે હેઠે, એમાં જાય કેમ માણા? બેલેન્સ હોવું જોઈએ ને. અને બીજું કે બધું પાણી તો નીચે પાણી પડવાનું તો ચાલુ જ છે, તો એ ઓવરફ્લો થઈ જાય. ત્યારે ભગવાને શું કહ્યું કે ગોવર્ધન ઉપાયડો બી એક સ્ટાઇલ થી ઉપાય. ભાગવતમાં લખ્યું છે આ જે જતિપુરા હતો ને મુખારવીન, ત્યાંથી ઉપાયડો. ક્યાંથી ઉપાડ્યો ખબર? અને મુખારવીન એટલા કે છે કે ત્યાં મોઢું ફાડીને એને બધો પ્રસાદ ખાતો હતો. હવે ભગવાને એનો ડાબો હાથ આવી રીતે, માની લો ગોવર્ધન છે, આ ડાબો હાથ આમ નાખો, તમે નહીં નાખો ભાંગી જાય આંગળી પથ્થર. ભગવાનની તો કમળ થી કોમળ આંગળી છે, બરોબર? આમ આંતે નાખ્યું અને ખાલી આમ કર્યું, આપણે કહે ને કેમ છો આમ, બસ ખાલી આમ કર્યું. આટલો મોટો ગોવર્ધન આકાશમાં, બોલ્સ કોઈ બેટ્સમેન 6 મારે કેમ હોય જાય એમ આકાશમાં
બોલ ની જેમ ઉડી ગયો ગોવર્ધન, ખાલી ભગવાને આમ કર્યું, એટલે આમ કરવું બહુ, ખાલી ડાબો હાથ હેઠે નાખીને ખાલી આમ આખો પર્વત ઉપડી ગયો. અને એ જ વખતે વૃંદાદેવી યોગ માયાના કહેવાથી ભગવાને નજર કરી નીચે આખું બેઝ થઈ ગયું, બેઝમેન્ટ બનાવી દીધું, કોઈ કોઈ ખાબડ ખૂબડ ઉબડ ખાબડ જે કાંઈ હું શબ્દો બોલો, હું શબ્દ ખાડા ખડિયા કાંઈ જ નહીં. આટલા ભારી ગોવર્ધનને આમ કેટલા દિવસ ઉપાડ્યો હતો? સાત, સાત દિવસ સાત રાત. ભગવાને હાથી ખાધું નથી, તમે બાર વાંધો નહીં, રસ્તામાં ખાઈ શકો. સંજયભાઈ મેને વચ્ચે થયું કે તમારે મગજ ઉપર ટોપ નો છે. એ વખતે ગર્ગ સંહિતામાં લખ્યું છે કે 80 માઇલ ઊંચો હતો ગોવર્ધન. અત્યારે તો મેઇન ગૌચાઈ જે છે 90 ફૂટ વેઇટ ઇઝ, અને ગોવર્ધન નો જે આકાર છે ને શેપ, આપણે ઓવરવ્યૂ મેપ કેમ ઇન્ડિયાનો મેપ હોય એમ મયુર આકારનો છે ગોવર્ધન. મોરલો હોય ને આમ કળા કરેલો નહીં, ઓકે સીધો, તો મોર આકારમાં છે ગોવર્ધન. અને શ્યામકુંડ રાધાકુંડ એની આખ્યું છે, અને આમ તમે પૂછડી ઓલા જે ગોવર્ધન આમ વૈડા એ પૂછડી કહેવામાં આવે. પૂછડી એટલે મોરનું લાસ્ટ પીછું, પીછું પીછાનો ભાગ એકદમ ઓછો થઈ જાય ને આમ થોડો, તો ગોવર્ધન ની પૂછરી કે પૂછરી હું કામ કે પૂછરી એક ગામ નું નામ છે. મેં પૂછ્યું તું શ્રીદામાદી સખાઓ એ આમ એટલે, પણ આ મોર ના પીછાના પીછરી નથી કહેતા, કૃષ્ણ ક્યાં છે કૃષ્ણ ક્યાં છે એટલે પૂછરી નામ પડ્યું તું. અને એ રાજસ્થાન છે, આખું વ્રજ 84 કોસ ભારતના 3 સ્ટેટમાં રાજ્યમાં આવે છે, હરિયાણા યુપી અને રાજસ્થાન. તો ગોવર્ધન અડધા યુપીમાં છે, અને આ જતીપુરા પાર કરીને ઓલકોર જે હતું ને તમે રાજસ્થાન હતો, તમે રોડે આવેલા હોય ને તો એને સીમા લઈ ગયો રાજા. આપણે અંદર અંદર તો કઈ આવે નહીં, આપણે આરે તો કોઈ સીમા છે નહીં, કે છે કોઈ સીમા, અસીમા છે બધા, તો લિમિટ નથી પણ બોર્ડર. સીમ કી ચાપી રખી શકો બોર્ડર પાર રઘુપતિ, રામાયણ ની અંદર બધું લખ્યું છે કે જેની રક્ષક રામ હોય એની એની સીમા એની વાળ એનો કોણ અડે. ઘણા ઓલા સીમા ફેરવી નાખે ને ખૂંટા ગામડા માં, પેલા દોશી તુલસીદાસ એવું કે કોના કોને માયા હોવા છે, કોને જેની જેને રામ રક્ષા કરતા હોય એનો એક એક ઓલો ડાબી તો જોવે કોઈ. એમ સીમ કી ચાપી શકે કહું કસ કહું બળ રખવા રમાપતિ રઘુપતિ, રામ જેના રખવાળા હોય ઉસ સમય. આવી બધી ગામડાની વાતો બહુ સરસ લખી. ઓકે, તો પૂછરી મોર ના આકારમાં. એ વખતે ગોવર્ધન તમે આમ જો ને ટોપી પહેરીને પડી જાય, અહીંથી એનો છાયો ગોકુળમાં જાય, મતલબ સૂર્ય ઉગે. તમે ઘરે સુરતમાં જોયો ને બિલ્ડિંગમાં સૂર્ય ઉગે એમ, તો સૂર્ય જયારે હાથ મેં તો ગોવર્ધનનો છાયો ક્યાં ઉદ્યો હતો? ગોકુળ સુધી અહીંથી 50-60 કિલોમીટર પાર કર્યો. પણ રોજ ગોવર્ધન એક તલભાર ભૂમિગ્રસ્ત જાતા જાય. અને ભવિષ્ય પુરાણમાં વ્યાસ ભગવાને લખ્યું, જયારે કળિયુગ પૂરો થઈ જશે એટલે કે 4,30,000 વર્ષ પછી ગોવર્ધન એકદમ શિવલિંગ જેવા થઈ જાય. એ વખતે પરિક્રમા કરવા આવજો, બહુ મજા આવે. અત્યારે થોડું કેવર આવે છે એ વખતે, કારણ કે ત્યારે એક જ હશે બસ, આટલા જ વૈદ્ય હશે ને આ પાર કર્યું છે તો. પણ રોજ ગોવર્ધન, કારણ કે પુલત્સ્ય ઋષિનો શ્રાપ છે ગોવર્ધનને, પુલત્સ્ય ઋષિનો. પુલત્સ્ય ઋષિ બ્રહ્માજીના પુત્ર, અને પુલત્સ્ય ઋષિ કાશીમાં રહેતા હતા. કાશીમાંથી જાત્રા કરવા હિમાલયમાં ગયા. હિમાલયમાં ગયા તો હિમાલય પર્વતરાજે બહુ સ્વાગત કર્યું. પછી એના મિત્ર દ્રોણગીરી ને લઈ ગયા. ઋષિ આવ્યા, આપણે કે અમારા ઘરે ગુરુ ને લાવજો, અમારા ઘરે પગલા પાડજો એમ એમ કરે ને. તો દ્રોણગીરી ને ગયા, તો દ્રોણગીરી એ બહુ સુંદર સ્વાગત કર્યું. ગોવા કોનું? નરેન્દ્ર મોદી. કોનું? પુલત્સ્ય ઋષિ. ઓકે, ખબર છે ને, ખીચડી જાય છે ને. પુલત્સ્ય ઋષિ નું સ્વાગત કર્યું કે કાશી થી મહાત્મા આવ્યા આપણા હિમાલયમાં, તો સ્વાગત સત્કાર થતું હતું. તો ગોવર્ધન પર્વતના રૂપે ને હતા, ઝાડવાસ ને શું કહેવાય, ઝરણા ને ફળ ફૂલ. તો ઓલા પુલત્સ્ય ઋષિને ગમી ગયા કે માળો આ સ્થાન, આ પર્વત બહુ નાનો એવો સારો છે, બાકી બધે બરફ ને ડાંખરા જ હતા, આમાં ઝાડ ફળ ફૂલ હતા એટલે એને ગમી ગયું. એટલે ન્યાય મળ્યા માળા કરવા, ભજન કરવા. એને 2 દી માં જવું હતું, 10 દી રોકાણ. પછી ઓલા એ બહુ સુંદર સ્વાગત સત્કાર કર્યું, એટલે છેલ્લે કીધું કે સેવા તો બોલો, આપણે 10 માણા પૂજન. તેણે કીધું કે માફી આપશો ક્યાં?
કે મને આ ગોવર્ધન બહુ ગમી ગયો છે, અમારા કાશીમાં પર્વત નથી, તો અમારા ગોવર્ધન લઈ જાઓ. તો ઈ કે મને વાંધો નથી, ગોવર્ધન ને આવવું હોય તો મને વાંધો નથી. ગોવર્ધન ને પૂછો તો ગોવર્ધન પર્વત ના રૂપમાં છે, પણ એક દેવતા છે. ઓકે, એને કીધું કે તમે આવશો કાશી. ઈ કે હકીકત ગોવર્ધન ને આવવું તું વંદરાવન, રાઈટ? કારણ કે અહીંયા આવીને બરફ ટાટા ખાવાનો હતો, એવા કલર વગેરે એમના હેરાન થવા. એને તો અહીંયા અહીંયા રાસ નો આનંદ લેવાનો હતો ને. એને ઓકે કર લીજે, પૂજા કરના બડા કામ હે. હમ લોગ ઉધર બેઠે, થોડા રુકેંગે, 5-10 મિનિટ હમ લોગ જાતે, 5 મિનિટ રુક જાઓ. એસે ભી હમકો જ્યાદા 5 મિનિટ થોડા રુક જાઓ. ઓકે, થોડા આપ ભી સુન લો. અચ્છા ગિરિરાજ, આપ તો બ્રજવાસી બાબા આશીર્વાદ દો તાકી હમ લોગ આતે રહે. તો પુલસ ઋષિ હા ના, ઓ ગોવર્ધન ને બોલા કે ગોવર્ધન ને કીધું કે મને ઉપાડો, પછી હું હોલ્ડ નહીં કરવાનો, વચ્ચે સોડા બોડા નહીં પીવાની, સીધું કાશી, મતલબ હિમાલય થી સીધું નોન સ્ટોપ કાશી. કેમ? એ કે જ્યાં બી રોકશો ને ત્યાં ઉભો નહીં થાય કાશી. તો એને ઉપાડશો કઈ રીતે? કે હું પુલસ છું, બહુ તપ કર્યું. તો આખા ગોવર્ધન પર્વત ને પુલસ ઋષિ હાથમાં ઉપાડી લીધા. હનુમાનજી કેમ ગીરી કંદરા લઈને જાય એમ જ. પણ જેવું ઉપરથી વંદરાવન આવ્યું એટલે એને ગોવર્ધને વજન વધારી દીધો. વજન વધાય એટલે પુલસ ઋષિને લઘુશંકા લાગી ગઈ. તો શું કરે, ભૂલી ગયા પર્વતને અહીંયા મૂકો જઈને છે ને. પછી આવ્યા તો પર્વત ઉપડ્યા નહીં. એને કીધું ચાલો કાશી, કે ના કાશીમાં વાસી નથી થવું, મેં અહીંયા રાસ અહીંયા થવાનો, કનૈયાના વ્રજમાં રહેવું. અને ઋષિ ક્રોધમાં આવીને કીધું તો તમે તલભાર ભૂમિગ્રહ જોયું જાય છે, પણ તમે નીકળો અહીં. તો કાશી ન ગયા ત્યારથી ગિરિરાજ અહીંયા. તો ગોવર્ધન બહુ વિશાળ છોકરા ઉપાડી લે એમ છત્ર આખો ગિરિરાજ ભગવાને હાથમાં 7 દિવસ 7 રાત ગિરિરાજને ધારણ કરી લીધા. અને બધી ગોપીઓ માટે તો ઉત્સવ થઈ ગયો. ઇન્દ્રને હરે કૃષ્ણ પ્રભુજી પધારી, મન ભરી ભરીને આશીર્વાદ દેતી હતી, કારણ કે કૃષ્ણ હીરો, એના દર્શન થતા. દંડો પ્રણામ પ્રભુ, ઠીક છો બધા? હરે કૃષ્ણ. તો બોલીએ ગિરિરાજ મહારાજ. તો હવે આપણે અહીંથી જશું તો ગામ આવશે જતીપુર, એ પાર કરો એટલે એક ઉદ્ધવ કુંડ આવશે જ્યાં ઉદ્ધવજી 16108 પ્રાણીઓને ભાગવત કીધું હતું. અને ત્યાંથી 2 કિલોમીટર રાધા કુંડ આવશે. રાધા કુંડ થી પછી આપણી પરિક્રમા પૂરી. તો 6 કિલોમીટર હજી ચાલવાનું છે. મસ્તીમાં નાસ્તા જાતા ખાતા પીતા આનંદ ધીરે ધીરે આગળ વધે. બોલીએ ગિરિરાજ મહારાજ.